જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય આસપાસ એમાં પુસ્તકમાં પ્રકરણ નંબર 11 સ્ટાર્ટ કરવાનું છે। તો બધા બાળ મિત્રો મારી સાથે ચેપ્ટર નંબર 11 કાઢશે આસપાસની પુસ્તકમાં। એમાં પાના નંબર છે 78। પ્રકરણ નંબર 11 છે વાડીમાં। રતન ચોથા ધોરણમાં ભણે છે। રજાઓમાં દાદા સાથે ગામડે ગઈ છે। દાદા એક સવારે વાડીમાં લઈ ગયા। દાદા ગાય ભેંસ અને બળદને નિરણ નાખે ત્યાં તો રતન વાડીમાં અંદર દોડી ગઈ। તેણે વાડીમાં વિવિધ ફૂલ શાકભાજીના છોડ અને વેલા જોયા। તેણે અનાજ અને કઠોળના છોડ ઊંચા ઊંચા વૃક્ષો પણ જોયા છે। કુંડામાં ઉગેલા ગુલાબ તો કેવા ખબર છે ને, લાલ, પીળા, ગુલાબી અને સફેદ। વળી કુંડામાં તો વેચ જેવડો જ વડલો। એ તો આ બધું જોઈને દંગ થઈ ગઈ। હવે આંખો બંધ કરો અને અનુમાન કરો કે તમે કોઈ આવી જ જગ્યાએ છો તો કેવું લાગે છે? ત્યાં તમને કયું ગીત ગાવાનું મન થશે? તમે ક્યારેય કોઈ જગ્યાએ જાત જાતના ફૂલો એકસાથે ખીલેલા જોયા છે? ક્યાં જોયા છે? ચલો એમાં લખો બાળ મિત્રો મારી સાથે કે હા, અમે બગીચામાં જાત જાતના ફૂલો એકસાથે ખીલેલા જોયા છે। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી તમારે પેજ નંબર 79 કાઢવાનું છે। ચલો કાઢો। પેજ નંબર 79 કાઢ્યું। તેમાં કીધું છે તમે જુદા જુદા રંગના કેટલા ફૂલ જોયા છે, તેમના રંગના નામ લખો। તેના રંગના નામ લખો। તો પહેલું છે ગુલાબ, લખો ગુલાબ, તેમાં લખો લાલ રંગ। પછી લખો મોગરો, તેમાં લખો સફેદ રંગ। ગલગોટો, તેમાં લખો પીળો રંગ। જાસૂદ, તેમાં લખો લાલ રંગ। ત્યાર પછી એવું કીધું છે કે તમારા ઘરમાં એવી કોઈ વસ્તુઓ છે જેના પર ફૂલોની ભાત બનેલી છે, જેમ કે કપડાં, ચાદર, કુંજાઓ વગેરે। અહીં આવી જ એક ભાત બતાવી છે, તે જુઓ। આ કચ્છના લોકો દ્વારા ભરત ગૂંથણ વડે તૈયાર કરેલા ચાકડાનું ચિત્ર છે। તેમાં ફૂલો વગેરેની સુંદર ભાત ખૂબ ઝીણવટથી કરવામાં આવે છે। આ ઉપરાંત અહીં ઓશિકાના કવર, પાકીટ, બગલ થેલા, થેલીઓ ઉપર પણ ભાત તૈયાર કરાય છે। આના જેવી ભાત તમારી નોટબુકમાં દોરો અને તેમાં રંગ પૂરો। હવે બાળ મિત્રો તમારે પેજ નંબર 80 કાઢવાનું છે। ચલો મારી સાથે પેજ નંબર 80 કાઢો તો બાળ મિત્રો। ચલો પેજ નંબર 80 કાઢ્યું। શું કીધું છે તેમાં કે જેમ રતને જુદા જુદા ફૂલ જોયા છે તેમ તમે પણ જોયા હશે। અહીં ફૂલોના કેટલાક ચિત્ર આપ્યા છે। જે ફૂલને તમે ઓળખો છો તેની સામે ખરાની નિશાની કરો અને ફૂલનું નામ લખો। ચલો પહેલું ફૂલ શેનું આપ્યું છે બાળ મિત્રો? લખો એમાં જાસૂદ, અને એમાં ખરું કરો, હા જોયેલું છે લાલ કલરનું જાસૂદ। ત્યાર પછી બીજું છે એમાં લખો ગુલાબ, એમાં ખરાની નિશાની કરો, જોયું છે। ત્યાર પછી છે ત્રીજું સૂર્યમુખી, લખો સૂર્યમુખી, ખરું કરો એમાંય। ત્યાર પછી નીચે છે ગલગોટા, લખો ગલગોટો, ખરું કરો એમાંય, જોયો છે। પીળા હાર નથી લાવતા આપણે, તે ગલગોટાના ફૂલ છે। ત્યાર પછી છે લીલી, લખો એમાંય ખરું કરો। ત્યાર પછી છે જુઈ, ખરું કરો એમાંય। ત્યાર પછી નીચે છે એમાં લખો બારમાસી, જોયું છે તો ખરાની નિશાની કરવાની। પછી લખો રાત રાણી, ચલો લખાઈ ગયું। છેલ્લે હજી છે એક, લખો એમાં મોગરો, છેલ્લું છે એ મોગરો। ત્યાર પછી નીચે આપ્યું છે વાહ, તમે પણ ઘણા બધા ફૂલોને ઓળખો છો। હવે અહીં ઉપર આપેલા ચિત્ર સિવાયના
સિવાયના તમે બીજા જે ફૂલો જાણતા હોય તેના નામ 2 કોષ્ટકમાં લખો. ચલો હવે તમારે એના પછીનું પેજ નંબર 81 કાઢવાનું છે. ચલો પેજ નંબર 81 કાઢો મારી સાથે. ચલો પેજ નંબર 81 ઉપર આપ્યું છે કોષ્ટક, ક્રમ, વિગત, ફૂલનું નામ અને ફૂલનું નામ એવું આપ્યું છે. વૃક્ષ પર ખીલતા ફૂલ તો એમાં લખો ગુલમોહર અને ચંપો. છોડ ઉપર ખીલતા ફૂલ તો એમાં લખો બારમાસી અને ગુલાબ. વેલા ઉપર ખીલતા ફૂલ તો એમાં લખો મોગરો અને બોગનવેલ. ત્યાર પછી છે એના પછી પાણીમાંના છોડ પર ખીલતા ફૂલ તો કમળ અને પોયણું. રાત્રે જ ખીલતા હોય તેવા રાતરાણી. દિવસે ખીલે ને રાત્રે બંધ થઈ જાય તો એમાં આવશે કમળ અને જાસૂદ. ત્યાર પછી 7મું છે સુગંધ માત્રથી જ ઓળખી શકાય તેવા તો એમાં આવશે ગુલાબ અને મોગરો. ગુલાબ અને મોગરો. આખું વર્ષ ખીલેલા રહે તેવા ફૂલ તો બારમાસી અને ચંપો લખો. ફક્ત અમુક મહિનામાં જ ખીલતા હોય તેવા ફૂલ તો એમાં લખો ગરમાળો અને ગુલમોહર. ચલો લખ્યું. ત્યાર પછી નીચે આપ્યું છે તમે તો ઘણી જાણકારી ધરાવો છો તો એ કહો કે એવા કોઈ વૃક્ષ અથવા છોડ છે કે જેને ક્યારેય ફૂલ આવતા જ નથી તે શોધો ને તેનું નામ લખો. તેમાં લખો તુલસીનો છોડ છે જેમાં ફૂલો આવતા જ નથી. ત્યાર પછી છે આવું કેમ? તમે ક્યારે કોઈ જગ્યાએ આવું પાટિયું જોયું છે ફૂલો તોડવા નહીં? આ પાટિયું ત્યાં હોય છતાં લોકો ફૂલ તોડે છે. લોકો આવું શા માટે કરતા હશે વિચારો. જો બધા લોકો જ ફૂલ તોડે તો શું થાય? તેમણે આમ કરવું જોઈએ તો એમ કરવું જોઈએ નહીં. ફૂલને જેમ તેમ કામ વગર તોડવા જોઈએ નહીં. ત્યાર પછી છે પેજ નંબર 82. ચલો પેજ નંબર 82 કાઢો બાળ મિત્રો. ત્યાર પછી પેજ નંબર 82 કાઢ્યું. શું કીધું છે? ચાલો નજીકથી જોઈએ. બગીચામાં જાઓ, નીચે પડેલું હોય તેવું ફૂલ લઈ આવો. આ ફૂલને ધ્યાનપૂર્વક જુઓ અને કહો ફૂલોનો રંગ કેવો છે? તો એમાં લખો લાલ. તેને સુગંધ છે? તો હા. તે કોના જેવું દેખાય છે? ઘંટ, વાટકી, બ્રશ કે અન્ય જેવું? તો વાટકી જેવું લખો. આ ફૂલ ઝુમખામાં છે? તો ના. તેને કેટલી પાંખડીઓ છે? તો ઘણી બધી. પાંખડીઓ જોડાયેલી છે કે અલગ અલગ? તો જોડાયેલી. પાંખડીઓની બહાર લીલા રંગના પર્ણ જેવું ભાગ છે? તો ના. ત્યાર પછી નીચે છે પાંખડીઓની અંદર ફૂલની મધ્યમાં તમે કોઈ પાતળો ભાગ જોઈ શકો છો? તેનો રંગ લખો. તો હા લાલ રંગ લખો. એમાં લાલ. તમે તેને અડકો તો રચકણ જેવી વસ્તુ હાથ પર ચોટે છે? તો ના. ખીલતી કળીઓ. ખીલતી કળીઓ. તમે છોડ પર ખીલેલી કળી જોઈ હશે. તમારી આસપાસ જોવા મળતા છોડ પરની કળીઓનું અવલોકન કરો. ફૂલ અને કળી વચ્ચે તમને શું ભેદ જોવા મળે છે? તો કળી એ અણીધાર અને લીલા ભાગની ઢંકાયેલી રચના છે. લખો મારી સાથે. કળી એ અણીદાર અને લીલા ભાગની ઢંકાયેલી રચના છે. કળી 3 થી 4 દિવસમાં વિકાસ પામી ખીલે છે અને ફૂલમાં ફેરવાય છે. કળી ફૂલનું રક્ષણ કરે છે. ખીલેલી કળીને ફૂલ કહેવાય છે. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી નીચે આપેલું છે કે કળીને
ખીલીને ફૂલ થતાં કેટલા દિવસ લાગે છે તે તમે કહો, એવું કીધું છે. ચલો ત્યાર પછી તમારે પેજ નંબર 83 કાઢવાનું છે. ચલો પેજ નંબર 83 કાઢ્યું. શું કીધું છે કે છોડ ઉપર ઉગતી કળી પસંદ કરો અને તેને રોજ ધ્યાનથી જુઓ. છોડનું નામ લખો. ચલો લખો. એમાં ગુલાબનો છોડ. તમે પહેલીવાર આ કળી ક્યારે જોઈ છે? તો એમાં લખો 10/9/2019. કળી ખીલીને ફૂલ બન્યું તો 13/9/2019. કળીને ફૂલ બનતા કેટલા દિવસો લાગ્યા છે? તો 3 દિવસ. તમારા મિત્રોએ જોયેલા ફૂલોના નામ પૂછો અને તેમની કળીઓને ફૂલ ખીલતા ફૂલ બનતા કેટલા દિવસ લાગ્યા તે જાણો. તો 2 દિવસ. ત્યાર પછી તે જ રીતે ફૂલ સુકાતા કેટલો સમય લાગે છે તેનું પણ અવલોકન કરો અને તમારી નોટબુકમાં લખો. હવે આપણને અહીં એક કોષ્ટક આપ્યું છે કે ફૂલોનો ઉપયોગ ખોરાક તરીકે થાય તો એમાં ગુલકંદ આવશે, ગુલાબ આવશે અને ગુલમોહર આવશે. ત્યાર પછી છે ઔષધિ તરીકે તો ગુલાબજળ, જાસૂદ અને લીમડો. પછી રંગ બનાવવા માટે તો કેસુડો અને જાસૂદ. પર્વત તારા પહોળા ખંભા ખીલ ફૂલની રંગ સુગંધ તારી છે સોગાદ. એમાં અહીંયા ડેશ મારવાનો છે. ત્યાર પછી નીચે છે સુશોભનમાં ગુલાબ અને ગલગોટો. પૂંજામાં જાસૂદ, ચંપો, ગુલાબ, મોગરો. સુગંધિત દ્રવ્ય માટે મોગરો, કેવડો, મહેંદી અને ગુલાબ એ બધું સુગંધીમાં આવશે. કીધું છે તમને સમજાયું ને કે ફૂલોના કેટલા બધા ઉપયોગ છે. હવે તો ઠેક ઠેકાણે ફૂલોની ખેતી પણ થાય છે. ફૂલો ઘણી બધી જગ્યાએ ઉગાડવામાં પણ આવે છે. ફૂલોથી ભરેલા ખેતરો માઇલો સુધી વિસ્તરેલા હોય છે એવું અનુમાન કરો. કેવું સુંદર લાગે છે. અહીંયા બાળમિત્રો આપણે પેજ નંબર 83 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 84માં પેજથી શરૂ કરીશું. જય શ્રી કૃષ્ણ બાળમિત્રો.